પણ વકાતર કુટુંબની મારી પર કોઠાવાળી ગાંડી છે, આખામાં મોઢે બેઠી છે. ગાંડી તો ગાંડી છે ભાઈ. જગતના જોગની મારી પર અને જેના ફૂડની મારી પર મારી ગાંડી જેવો ધણી બેઠો. એ વાલા લગા મારા વાડી નથી ભાનો ભાના જાણવા. વાલા વાલા લગા મારા વાડી નથી ભાનો ભાના જાણવા. એ મારી દોયલી વેલાનો મારો વાડી નથી મારો મારો ટોટાનો વિહામો કહેવાય કહેવાય. એ કદાને ભાનો ભાના થડાની માર્ગોથી મારો વાડી ના સુધરે ગતરા ઉતરે ખોઈ જા ઉતરે. બોલો મેલડી માત ની જય ની જય ની જય. ઘુમારા ઘુમારા ભાઈ ગામનું નામ બોલો તો કહી દો આ હત્યા ફરવા દો. કારણ કે માં ભગવતીની ઠાકર ના દયા છે આ ગુજરાતની ધરતી માટે ગામો ગામ ફેંદી નાખ્યું અને આખો ભરવાડ સમાજ વર્તે. જાણવા ઉત્તરાખંડ માંથી આવ્યો આલ હાથ નો પુણ્ય મારી ના એને ગોડ ઠેલડીએ દીધા તામાં મસો મારી માથા નામ લીધા આ કરવા મારા ની માં મસો નો તને આગેવાન આગેવાન અરે રે મારી મસો પેલા મારા આર હાથ ના પુણ્ય મામા તને બોલાવીએ કેવા મારા પુણ્ય મામા આવતો પણ કેવા
રાયકા રે મામા મારા પુનિયા રે મામા એકવાર કદાચ મારા ગમારાની મારા મકાજી મેઘપરના થોડા વારી લીલા નેદે વારી માં મસો આવ્યો એ કદાચ ને ડાબી બોલાય તો જમણી જવાબ કરો ને તો મારા મકાજી મેઘપરના જાણવા રાજી જાય
માતની જય. હાલો માતાજીના બાણાધારી ભોવા જાજા છે. ભોગા ભોવા ક્યાં છે ભાઈ? હા જોધાભાઈ મુરાભાઈ. હા કેમ કે ભોગા ભાવતા રહ્યો. આખો દાડો સારું જ રહે. ઊંચા મોટા મણિયા ના એ માડી વાલા લગા માથા પર ના ઝાડવા માડી ભેણ જાય માં મસો તારો વેણ નો વટાવનો જાય. હે મારા નિર્ધનિયાનું મછો જમારું નાણું કહેવાય. દુઃખ પડે દોયલી વેરા પડી જાય માં. હે મારી માથા પર ના થડા મારી મછો આય મારો આય મારી લઈછડાનો ટેકો કહેવાય. હે મારા નિર્ધનિયાનું માથા પર ના થડા મારી મછો હાસુ મારી નાણું કહેવાય. મારી વેણ જાય માં મસો તારો વેણ નો વટાવ મારી નો જાય. મારી દોયલી વેરાનો મારા માથા પર ના થડા મારી માં મસો મારો વિહામો કહેવાય. એ મારી દુઃખ પડી જાય માં મસો દોયલી વેરા પડી જાય. મારી જેના કુળમાં મારી મસો જેવો મારો ધણી પૂજાય. અરે એનો મલકમાં મારી માથા પર ના થડા મારી માં મસો કે વાળવા કોનો થાય. એ મારી નોધારા માનવીનો માં મસો મારો વિહામો કહેવાય. ને મારા માથા પર ના થડા વાળી મસો આવે જો જાતા હોય છે જો પાછો વારી નો રહું ને દુનિયાની મારા પર મારા માથા પર ના થડા બાપ લાગી જાય.
મચ્છો માતની જય હા ટંકારા વાળા માં મેરડી માના બનાધારી ભો ભદરભાઈ હા ગોગાભાઈ ડાયાભાઈ ઘણવા માટે આવી જાય હાલો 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 હજારો હાથ વાળી 9 લાખ રૂપડી હારી પ્રજા ભેડિયા વાળી ધોઢિયા ત્રિશુલ વાળી થોડો દેવ કાંટારે કઈક લોઢાના જાત વાળી ક્યાંય મેલડી લીમડે બેઠી હોય ક્યાંય મેલડી બાવળે બેઠી હોય ક્યાંય માં મેલડી થોડી ના લીમડે બેઠી હોય કોઈ મેલડી દૂધ હાંકરના પ્યાલા પીવે કોઈ મેલડી તેલ સિંદૂરના પ્યાલા પીવે કોઈ મેલડી અબોટ પાણીના લોટાના પ્યાલા પીવે પણ આ ટંકારાના થડાની માલિકો કુંજા મેર ઝાપડાની મેલડી હવાસેર સિંહાના પ્યાલા પીવે ભાઈઓ અને બેતાલી ગામની માલિકો રાજ કરે મેલડી નાજા બાપા ગોવા બાપા કુંજા મેર ઝાપડાની જેને મેલડી થઈ ગઈ ઝાપડા ટંકારાના થડા વાળી જેને મેલડી કહેવાય ભાઈ અમે રાવણદેવ તો મિત્રો તમને ન્યા લગી ગઈ છે માતાજી દરરોજ નથી સાંભળતા પણ માં ભગવતી ક્યારે સાંભળે આ લુગડું હોગું ન થાય આ પહેરેલું લુગડું આપણાથી એક ને છેટું રહે ત્યારે બાળકની માલકોથી આપણા બાપ દાદાએ જે ગોખલાની માલકો જે માતાને બેહાડી તે આપણો હોડવાનો વ્યવહાર સાંભળી જાય અને ભાઈ માતાજી દરરોજ નથી સાંભળતા માતાજી કોકથી સાંભળે ક્યારે જ્યારે તમારી માથે દુઃખ પડે ને તમારી માથે વેરા પડે ને ત્યારે ટંકારાના છાડા વાળી બેતાલી ગામની પટલાઈ વાળી મેલડી મારા કુંજા મેર ઝાપડાની મેલડી કાનો કાન સાંભળી જાય અને મેલડી કોણ છે અને હાથે કમાઈ કરવા વાળા આપણા વડવા આવ્યા છે મિત્રો ત્યારે મારો રાવણદેવ નો દીકરો શું કહેતો હોય માડી તને લાડ ના લડાવા વાળા મારા વડવા મારી મેલડી વયા ગયા આ તારી બંદગી કરવા વાળા મારા વડવા મારી મેલડી વયા ગયા આ તને કોણ મનાવે તને કોણ રીજાવે મારા શાયર ના હંસલા તને મનાવો પણ ટંકારાના પાથરવાળી મારા ઝાપડાની મેલડી આવે ને એક ખાને મારા ઝાપડાનો દીકરો દુખી થાય જો વગર માંગ્યા કદાચ ને આપી ન દઉં ને એ બધો મારા પૂજા મેર ઝાપડાની મેલડી નો કહેવાય
મેલડી આ માયા જોતી નથી તારી મૂળિયું જોતી નથી મારી મેલડી જોઈ દે અમારા ભાઈઓની માલકો મારી મેલડી ભાવ વિખાવા દેતી નહીં હો અમારી નબળી વાડીની માલકો માં મેલડી મારી સીંડું પડવા દેતી નહીં હો એક અમારા પંખીરાનો મેળાવડો રહ્યો ને મારી જગતના ચોકની માલકો વિખાવા દેતી નહીં મેલડી જો દુશ્મન કદાચ માર કરતો આવતો હોય ને જો દુશ્મનની આંખમાં ઝેર નો નાખી દઉં ને તો મારા પરિવારને સારવાર રાખી જાય ભલ મેલડી માતની જાય. હવે આપણે વકાતરના બનાધારી ભોવા ખાલી 10 મિનિટ આવતા રહ્યો આપણે ભેગો દર્શન કરી લઈએ. અમારો ભાવ એવો છે
આ જગા ભાઈ તમે આવતો બે આપો હા હા હાલ હાલ આજે આનંદ આજે ઉત્સવ આજ અમારે નેનો માને વકાતર કુટુંબની માલિકો રાજ અમારે કંચન વરસી ગયા મેં નાઈતે મરવું નાઈતે તરવું નાઈથી રાખી નેડો આ તો હાચો મુક્તિનો કેડો છે ભાઈ એવી માં ભગવતી રાજ રાજેશ્વરી મારી કોઠાવારી માં ગાંધીનો લીલા કરી માંડવો રોકો હોય આજ માતા તોરી નાગણી મારા વીરા પિતા તમારા શંકર જેવા દે આ ધનરવતી નાગણીએ તને જેલમો કેવાણો મારો નવકુળ નાગનો ભાણે માતા માતા મારા વીરા તોરી નાગણી બોલા પિતા મારા વીરા ભગવાન ભોળાનાથ જેવા દે આ ધનાવતી નાગણીએ તને જેલમો આવડો મારો નવકુળ નાગનો ભાણે મારી જાજલો મારી આનંદ નો મારી કેવા રોયપા માતા વકાતરે માં ગાંડી તારા લીલા ઘર મારી માંડવા મારી માંડવે માંડવે રમે જમે માં ગાંડી મારી મોજું માણી જાય ખમા ખમા મારા ભુવા ખમા ખમા મારા વાલા ના વિહામાં મારી કોઠા મારી ગાંડી ખમામાં ખોટી જવાનો મારા ધોઈલી વેરાનો માં ગાંડી મારો ધણી કહેવાય આ મારું નિર્ધની જાનું કોઠા મારી ગાંડી હાચું મારું નાનું કહેવાય મારી મેં નહીં પણ કોક મારા બાવન પેઢીના વડવાએ તારા નામનું ભજન કર્યું હોય અને તારા નામનો મારા કદાચને વકાતરે લીલા કરી માંડવો રહેતું હોય ને માં ગાંડી તારી વાહે મારી કદાચને મુઠ્ઠો કણીકો વાપરો હોય ને મારા ભુવા તો હવારનો દાડો ઉગે કદાચને મારો 5-25 દી જાય તો હવાનો કદાચને એક મુઠ્ઠો કણીકો જમાડ્યો હોય ને તો એની બરોબર જો દોઢ ગણું નો થવું ને તો દુનિયાની બરોબર કોઠા મારી ગાંડી ગામના ઢોકે માય
મારો વિહામો કહેવાય આ ધોયેલી વેરાનો કોઠાવાળી ગાડી હાચું નાનું કહેવાય એ મારો લથડિયાનો માં ગાંડી મારો ધણી કહેવાય આ તન કોણ રીજાવે તન કોણ મનાવે મારા શાયર ના હંસલા આ મારા વકાતર નો મારો ગઢિયાનો વ્યવહાર ગાંડી તન મનાવો તન મનાવો તન મનાવો મારી રૂપિયા વાળાના ગાડે તો હું બેસી જાય જગતની માલિક કોણ જાણી નો કોઈ જાણી નો હોય આ દુનિયાની માલિક કોણ જાણી નો કોઈ જાણી નો હોય એનું મારી કોઠા મારી ગાંડી અમારું જાણી બની જાય આ માયા જોતી નથી તારી મૂડીઓ જોતી નથી માં ગાંડી એ એક દીકરા વાળા નો હોય એક રૂપિયા વાળા નો હોય કોઈ કદાચ ને કોઈ મારી કોઠા મારી ગાંડી ના રાફડામાં હાથ ફેર નાખવા આવે એક વાર કદાચ મારો વકાતર મારો થઈને બેસી જાય તો હોશિયારો પડે હોશિયારા આહુડા તો હથેળીમાં જીલવા દેવું નહીં ને બધા દુનિયાની માલકો મારી કોઠાવાળી ગાડી નો કહેવાય મારી કેવા રોયપા મારા વકાતરે મારી કોઠાવાળી ગાંડી તારા લીલાગર માંડવા મારી માંડવે રમે જમે મારી કોઠાવાળી ગાંડી માં મજુ માણે હાલતા ચાલતા સમૃત માં ગાંડી એ મારી અમારા મોમેજા દુનિયામાં મારો ધણી નહીં થતો મારી ગાંડી ગેલી વસ્તી વાયમાં ગાંડી મારી અંધારું થઈ જાય મારી વેણ જાય
માં વેણ જાય માં ગાંડી તારો વેણ નો દુનિયામાં તારો વટાવનો જાય કદાચ ને જીવતાનો જાનૈયો બની જાવ અને મુવા મારાનો કાંધિયો બની ન જાવ ને તો દુનિયાની માણકોર મારા કુંડળના ગોઠાવાળી ગાંડી બાદ નો ખવાયો એ મારી જગતના ચોકની માણકોર મારી કદાને કુંડળ મેલી અને ગુજરાતની ધરતીની માથે મારી ગાંડી તારા પગલા પડ્યા હોય મારો 24 કલાકનો માંડવાનો ટાઈમ કદાને 24 કલાકની માણકોર મારી થાંભલી રોપી દે જો 24 કલાકની માણકોર આજુબાજુના ગામડાની માણકોર જો શમશાનની માણકોર રાહ ગરમ થવા દઉં ને તો ધરતીના 4 જણાની માણકોર મારી વખતની ગાંડી નો કહેવાય જોતી નથી એ મારી અમારે અન્નના તો અખોર ભંડાર ભીડાસમાં પણ તેથી મારા વકાતર મારી કોઠાવાળી ગાંડીને શું કહેતા હોય એ મારી અમારી નબળી વાડીની માલિકોર મારી સીધું પડવા દેતી નહીં હો આય મારો ભાઈઓનો મારી મેળાવડો વિખાવા દેતી ને માં ગાંડી દીકરા તે કદાચ મારો લીલાગર માંડવો રોપ્યો હોય ને તે ધર્મના નામની થાંભલી રોપી હોય ને અને કદાચ મુઠ્ઠો કરી પોતે ગાંડીને જમાડ્યો હોય તે નાયકને તેડાવ્યો મારા ભાઈઓ કુટુંબને તેડાવ્યા હોય અને માલાધારી ભુવનને તેડાવ્યા હોય જો કદાચ ને મારા વકાતરનો તો નહીં પણ મારો મહેમાન ડાયરો કદાચ ને ઘરે પોગે એનો જો વાળ વાકો થવા દઉં ને તો દુનિયાની બહુ કોઠાવાળી ગાંડી નો કહેવાય આજ રાવણ દેવનો દીકરો ભેખનો દીકરો આજે દેવ માંગણીનો દીકરો આ કોઠાવાળી ગાંડીએ કેવા કામ કર્યા છે ખબર છે ભાઈઓ અને હું તો પહેલેથી કહેતો આવું છું આ તો ઘોડો ભરવાડ છે ભાઈ અને એ પાછું ગુજરાતની ધરતીની માથે આમાં લીલાગર માંડવા રોપવાનું એ ખેલી વાત નથી ભાઈ અને હું તો સત્ય બોલું અમારામાં જેટલો ભરોસો ન હોય ને એટલો ભરવાડની માલિકોનો ભરોસો હોય એનો ભરોસો જીતી જાય ભાઈ આ કોઠાવાળી ગાંડી રહીને ડોક્ટરે હાથ ઊંચા કરી દીધા દીકરીને સંતાન ન થયો સર્જન મોટા સર્જને હાથ ઊંચા કરી દીધા હોય આ બાઈને આ દીકરીને કોઈ દી સંતાન ન થનાર ડોક્ટર ના પાડી છે પણ દીકરીનો અવાજ સાંભળી જાય કાનો કાન મારી કુંડળના કોઠા વાળી ખમા મારી દીકરી ખમા મારી કરોય તારા સર્જનને ખોટા પાડી અને કદાચ જગતના ચોકની માલિકોર તારા સર્જનની ફાઇલો ખોટી કરી જો 9 મહિને અને 13મા દીએ જો ફૂલના લાડા જેવો દીકરો નો તમને તો મારા વખતનો વ્યવહાર ગાંડી નો કહેવાય ક્યાં ધણીએ માંડવો રોપ્યો છે મને ખબર નથી પણ માં ભગવત જગાભાઈ માંડવો રોપ્યો છે એવું તું દેર તો હોય મારી પણ મારે માતાજી ગાંધીને ખાલી એક જ મિનિટ બોલાવવા છે અને જે કાંઈ કમાયું છે ને આપણા બાપ દાદાની છે જે કાંઈ આ લોબડીનું પ્રતીક શું માતાજીની લોબડી એમને ન ઉઠાય માતાજી ભગવતીનો માંડવો એમને ન રોપાય આ લોબડીનું માયતમ શું કહેવાય આ જાહેરનું માયતમ શું કહેવાય આ હાકરના કોયડાનું માયતમ શું કહેવાય ગાંડી તો ગાંડી છે ભાઈ પણ મારી ભગવતી મારા કોઠાવાળી ગાંડી હું તો તને ન્યાલગી કહું છું પણ મારા કોકની ઘોકાતરના 52 પેઢીના વડવાએ જો ખરેખર તને મુઠ્ઠું ધાન જમાડ્યો હોય ને મુઠ્ઠો કણિકો જમાડ્યો હોય ને મારા દીકરા ખાધેલા કોળીએ હરામ કરો ને તો જગતના ચોકની માલિકો મારા ધૂપેલિયા ફેરવા ન ફેરવા કહેવાય હો તેથી મારો ભગવા ભેખ રાવણ જેવનો દીકરો મારી ગાંડીને શું કહેતો હોય
આ મારી તને લાડ ના લગાવા વાળા મારા વડવા મારી ગાંડી વજા ગયા માણસના ગામતરા થાય પણ કોઈથી ભગવતીના અને કોઈથી ધર્મના ગામતરા ન થાય આપણે કાળા માથાના મણકા કેટલું અભિમાન કરતા હોય કે હું આમ કરી નાખું માતાજીનો હુકમ છૂટે ને ભગવાનનો હુકમ છૂટે ને ત્યાં લગી આપણાથી એક પાંદડું પણ નથી હલતું ભાઈઓ અને હાથી કમાઈ બોલે સાચો ભરોસો બોલે તમારું બધું લૂંટાઈ જાય ને કુરુક્ષેત્રના મેદાનની મારું પર વાત સાંભળજો એક કુરુક્ષેત્રના મેદાનની મારું કોર એક બાજુ અર્જુન એક બાજુ મારો દ્વારકાનો ઠાકર બેઠો ભાઈ ત્યારે અર્જુને મારા દ્વારકાના ઠાકરને કીધું હવે મને કઈ ખબર પડતી નથી આમાં મારે શું કરવું તેથી મારા દ્વારકાના નાથે એટલું કીધું અર્જુન અંતહીન પ્રારંભ બધું લૂંટાઈ જાય ને જ્યારે કાંઈ રસ્તો ન જડે ત્યારે ભગવાન માથે અને માતાજી માથે ભરોસો મૂકી દે તો જગતના ચોકની માલિકો કમોતે મળવા દઉં ને તો મારી કોઠાવાળી ગાંડી નો કહેવાય અને એ માતાજીનો એ ભગવતીનો ભેડિયો ગાવો છે મારે તમને મારી ગાંડી આપ્યું હોય ને માં ભગવતીએ કઈ તમને ધંધાની માલિકો કઈ આપ્યું હોય ને દુજાની માલિકો કઈ આપ્યું હોય ને ભાઈ તો માં ભગવતીનો ભેડિયો ગાવો 11 બોલ જોઈશી આની માલિકોથી મારી ગાંડીના નામમાંથી કોણ દેશે કે રાવણદેવ મારી ગાંડીએ મને ઘણું બધું દીધું અભરે ભરી દીધું મારે રૂપિયા નથી માંગવા ખાલી 11 બોલ જોઈશી આની માલિકોથી મારા વકાતરની માલિકોથી કોણ દેશે એક દાને એક નાખો જો એકવી પૂરા ન કરે ને તો મારા કુંડને જાણવા લાગી જાય માતાજીનો ભેડિયો ઓઢાડે મારી કોઠાવાળી માં ગાંડી જાજુ આપે હો 100 રૂપિયા મારી ગાંડીના નામમાંથી આવે ભાઈ 500 રૂપિયા મારી ભગવતીના નામમાંથી આવે પણ હું ભેખનો દીકરો છું માંગણનો દીકરો છું આજે મારો હક બને છે માંગવાનો એટલે મારા વકાતર પાસે માંગવું છે અને કદાચ મારો વકાતરનો દીકરો જો મારી ભગવતીનો ભેડિયો બોલાવે કદાચ જો લૂંટાઈ ગયેલો પાછો ન જાવ ને તો મારા વકાતરની મારી કોઠાવાળી ગાંડી નો કહેવાય પણ જો ખરેખર કદાચ ને કોઠાની બરાબર મારી ગાંડી બેઠી હોય ને મારો દીકરો કદાચ ને માંગી એવડું કરી ન દઉં ને તો મારા કોઠાના ઝાડવા લાગી જાય મારી તારા
વસ્ત્રાળ માતની જય. થોડું સ્ટેજ ઉપર પાણી પાઈ ગયું ભાઈ. ભાઈઓ અમારે જોઠા ભોવા ધોણવા માટે આવી જાય ભાઈ. મચ્છોમાના બાનાધારી ભોવા. હાલ દેવા કાઢ્યું નથી કીધું અહીંયા એ હાથ બીજું નહીં એ દંડ ને હાથની ગયો એ જોયો બી મુક્ત દંડ આવ્યો ભાઈ આપણે તો હા એ લોડ ના મળે ખુશ સમજી જાય એટલું રોડ પર લોડ ખબર તો લોડ આવે આજે ખેંચી લો તો લાલ લાઈટ ખાવતો આખા એ તો ખબર નહીં તો એમ આવું બધું આવું બધું તો આટલા સાઉન્ડ લાઈવમાં બોલો मटेरियल सेम है बाजू मटेरियल सेम है एल्यूमिनियम है मटेरियल तो है हाँ હવે તે દિન આપણે કલર ચોથી બદલતા રહેશે ચોગાડી આવામાં આવા બદલાઈ હું બદલું ડીંગલો ચોથી આવે કલર અમે બદલેલો હારો એ બાજુ જોઈ લો આપણે